ગધેડાનું હલકું લોહી ને હલકો વિચાર આવ્યો તો એક દી માટીનું લગડું ભર્યું કુંભારે, પડી ગયો ગધેડો, માર્યો, બેઠો ન થયો. કુંભાર કંટાળી ગયો કે આ નહીં હાલે, લગડું ઠલવી નાખ્યું, લગડું ખંભે મારીને ઘેરે વહી ગયું. પછી ગધેડો નિવૃત્ત થઈ ગયો. આ મન પડીને ચારો ચરી આવે ને તાજો માજો થઈ ગયો ને એક દી ચારો ચરીને પાણી પીને નદીની રેતીમાં આરોટતો હતો. અને બપોરને ટાણે ખેડૂએ બળદ છૂટા કર્યા હાથીએથી અને ધોરીડા બળદિયા જેથી નદીને આરે પાણી પીવા આવ્યા. ગધેડાએ જોયું અને બળદને એટલી ટકોર કરી ગધેડાએ કે હું હાવ છોટા જેવા થઈ ગયા છો. બળદિયો કે અમારા કાંઠે તોહરા, નવખંડ ધરતી અમારે ખેડવાની, અમારો ખેડૂ છોડે ત્યારે છૂટાય, ઈ પાણી પાય ત્યારે પીવાય, નીરે ત્યારે ખવાય, અમારા શરીર એવા જ હોય ને. ગધેડો કે ઈ તમારી મોટી ભૂલ છે. કેમ કે માટીના લગડા દરરોજ કુંભાર મારા ઉપર હારતો, એક દી હું ઢોંગ કરીને પડી ગયો, મને માર્યો.